मैंने नाम लाचो डॉक्टर पासे ले गया। डॉक्टर ने निदान करू के आ छोकरी ने ब्रेन ट्यूमर छे। હવે જ્યારે તમને કોઈ બ્રેન ટ્યુમર કે કેન્સર વિશે ડાયગ્નોસિસ કરે તો સામાન્ય રીતે ડોક્ટર સેકન્ડ ઓપિનિયન લે। 4 ફેબ્રુઆરી એ દર વર્ષે વર્લ્ડ કેન્સર દિવસ તરીકે સેલિબ્રેટ થાય છે। મેડિસ્કવેર હોસ્પિટલે આ દિવસ કેન્સરના દર્દીઓ સાથે સેલિબ્રેટ કરવાનું પ્લાન કર્યો છે। કેન્સરના એવા દર્દી કે જેમની સારવાર પતી રહી છે, એવા દર્દીઓ બી અહીંયા ઉપસ્થિત છે કે જેની ઓલરેડી ઓન ટ્રીટમેન્ટ છે, અને આ સાથે સદવિચાર પરિવારના સિનિયર સિટીઝન્સ, કેમ કે એમનામાં પણ અવેરનેસ આવે કેન્સર વિશે, તો બધાએ સાથે મળીને કેન્સરના દર્દીઓને પ્રોત્સાહન આપવાની, હિંમત આપવાની અને બધા સાથે સેલિબ્રેટ કરીએ એવું ઇન્ટેન્શન। કેટલા દર્દીઓ આમાં પાર્ટિસિપેટ કે આવવાના છે? આજે 150 થી વધારે ક્રાઉડ આમાં પાર્ટિસિપેટ। આ કેન્સર દિવસ 2023ની એવી થીમ છે કે ક્લોઝ કેર કેર, એટલે કે જેટલા પણ કેન્સરની દુનિયાના સંશોધનો છે, જે જેટલી પણ સારવાર ઉપલબ્ધ છે, કદાચ દરેક વ્યક્તિ સુધી નથી પહોંચી રહી, અને એટલા માટે મોટાભાગના પેશન્ટ અમારી પાસે બહુ જ એડવાન્સ સ્ટેજમાં આવતા હોય છે। તો ઇન્ટેન્શન આ દિવસ સેલિબ્રેટ કરવાનો એ છે કે બને એટલી વધારે જાગૃતિ લોકોમાં આવે, બને એટલું અવેરનેસ આવે, લોકો આ શબ્દને જાણે, એના કારણો વિશે જાણે, વહેલું નિદાન આપણે કરી શકીએ કે જેથી આપણે એને એની સામે લડવામાં અને એની સારવારમાં વધારે સારી રીતે સફળ થઈ શકીએ। આખો પરિવાર શારીરિક રીતે, માનસિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે ડ્રેઇન થઈ જાય, થાકી જાય છે, અને તેમાં વિજય મેળવવો પણ કેટલો કપરો, જે રીતે અર્ચના મેને વાત કરી, આજે એ ભલે ગ્રેજ્યુએટ થઈ ગયા છે કેન્સરમાં, પણ એ બીજા લોકો આપણી અગેન્સ્ટ થઈ જાય ને, ઘરના લોકો, ફ્રેન્ડ્સ, તો સખત ખોટું લાગે। અમારે પાછું કેટલાક લોકોને ખોટું લાગવાની બીમારી તો હોય જ છે, હવે એક આખા જુદા વર્ગના લોકો જે આવે, સાહેબ આવું થોડું ખોટું લાગ્યું, સાહેબ આવું થોડું ખોટું લાગ્યું, પણ યાર પોતા અને જેમની પાસેથી તમને સપોર્ટની અપેક્ષા હોય તો શું થાય, વખત બેર મારી જાય। હવે વિચારો કે તમારા શરીરના સેલ્સ અરે તમારી અગેન્સ્ટ થઈ જાય, જેને ફિઝિકલી તમને સપોર્ટ કરવાના હતા, જેના કારણે તમે ગ્રો થઈ શકવાના હતા, જે તમારા માટે બ્લડ સર્ક્યુલેશનથી લઈને કેટલાય બીજા ફંક્શન કરવાના હતા, તમારી અગેન્સ્ટ થઈ ગયા, કદાચ આને કેન્સર કહીએ છીએ આપણે। પણ ઘણીવાર એક સાયકિયાટ્રિસ્ટને કોઈ બોલાવે ને, તો મને લાગે કે પબ્લિકને કુતૂહલ થતું હોય છે, ઇન્વાઇટ કરનારા લોકો ખાડા તો નથી ગયા, કારણ કે આજની તારીખમાં સાયકિયાટ્રિસ્ટની જગ્યા સમાજમાં એક ગાંડાનો ડોક્ટર જેવી લાગે છે, અને લોકોને શું ખબર છે કે કેન્સર ખૂબ જ ગતિથી વિવિધ કારણોથી આગળ વધી રહ્યો છે, નવા નવા કેન્સર થઈ રહ્યા છે, એ જ રીતે માનવની વૈજ્ઞાનિક સંશોધનો, માનવના વૈજ્ઞાનિક સંશોધનો, એની શોધખોળો પણ કેન્સર સામેની લડાઈમાં લડવા માટે, એને માત આપવા માટે ખૂબ જ કૂદકે અને ભૂસકે આગળ વધી રહી છે। આજનો દિવસ એટલે કે 4 ફેબ્રુઆરી જે આખા દુનિયામાં વર્લ્ડ કેન્સર ડે તરીકે સેલિબ્રેટ થાય છે, જેની શરૂઆત લગભગ 2000ની સાલમાં, એટલે કે બહુ જ દૂર નહીં પરંતુ હમણાં જ 2000ની સાલમાં કેન્સર સામેની જાગૃતિ વધારવા માટે, લોકોમાં એની અવેરનેસ વધારવા માટે, એવા કાર્યો કરવા માટે એક યુનિયન કેન્સર કંટ્રોલ સોસાયટીથી શરૂ થઈ હતી, જેનો મુખ્ય હેતુ માત્ર કેન્સરની જાગૃતિ વધારવાનો હતો, પરંતુ આજે એ એટલો મોટો પ્રોગ્રામ થઈ ગયો છે કે વિશ્વના ખૂણે ખૂણે કેન્સરની ન માત્ર જાગૃતિ પરંતુ કેન્સર વિશે એજ્યુકેશન વધે, કેન્સરનું નિદાન સાચું થાય, લોકોને કેન્સરની સારવાર મળી રહે એ માટે જાત જાતના પ્રોગ્રામો થશે, અને એનાથી જે આ વર્ષની થીમ છે ક્લોઝ કેન્સર ગેપ, મતલબ કે તમે અમીર છો કે ગરીબ, તમે નાના છો કે મોટા, તમે સંસ્કૃતિને તો કેવી રીતે ભૂલાય, કોઈ પણ પ્રોગ્રામની શરૂઆત આપણે પ્રાર્થનાથી જ કરીએ। હું મેડિસ્ક્વેર હોસ્પિટલના સ્ટાફને વિનંતી કરું છું કે આપણે આપણા પ્રોગ્રામની શરૂઆત એક પ્રાર્થનાથી કરીએ।